સુરુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે નવરાત્રી દરમિયાન મંદિર દર્શન માટે ખુલ્લું રાખવામાં આવનાર છે, જેને લઈને અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંપૂર્ણ તૈયારીઓ કરી દેવામાં આવી છે. સત્તર દસ 2020થી માં અંબાના નવલા નોરતા શરૂ થઈ રહ્યા છે, ત્યારે ગુજરાતના કેટલાક યાત્રાધામોને ત્યાંના ટ્રસ્ટ દ્વારા દર્શન માટે બંધ રાખવામાં આવ્યા છે. જ્યારે યાત્રાધામ અંબાજીને ભક્તો માટે નવરાત્રી દરમિયાન દર્શન માટે ખુલ્લું રાખવામાં આવશે, પરંતુ ચાચર ચોકમાં ગરબા રમાશે નહીં અને નવરાત્રીમાં ભક્તોના દર્શન માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કોરોના સંક્રમણને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અંબાજી મંદિરમાં દર્શને આવનાર ભક્તોને સેનિટાઈઝ કરી અને મેડિકલ ચેકઅપ બાદ અંબાજી મંદિરમાં પ્રવેશ આપવામાં આવશે અને ફરજ પરના કર્મચારીઓ તેમજ સુરક્ષા ગાર્ડના પણ મેડિકલ ચેકઅપ બાદ જ ફરજ પર મુકાશે. બીજી તરફ અંબાજી મંદિર દ્વારા આ વખતે વિવિધ લાઇટિંગ દ્વારા અદ્ભુત રોશનીનું આયોજન કરવામાં આવ્યું છે, જે એક આકર્ષણનું કેન્દ્ર બનશે. જ્યારે કોરોના મહામારીને ધ્યાને રાખી જે ભક્તો અહીં આવી ના શકે તેમના માટે અંબાજી મંદિર દ્વારા સવાર સાંજની આરતીનું જીવન પ્રસારણ કરવામાં આવશે, જેથી ઘરે બેઠા માઈ ભક્તો સોશિયલ મીડિયાના વિવિધ માધ્યમોથી માં અંબાના દર્શન કરી શકશે. તો બીજી તરફ ભક્તોના ઘસારાને ધ્યાને રાખીને દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા 4 લાખ જેટલા મોટા પ્રસાદના પેકેટ બનાવવામાં આવશે અને નાના પેકેટો આ વખતે કોરોનાના સંક્રમણ ના થાય તે હેતુથી વેચવામાં આવશે નહીં. આ વખતે મંદિરને લાઇટિંગ રોશનીથી શણગારવાનું કામ એક દાતા દ્વારા કરવામાં આવનાર છે. અરવિંદ અગ્રવાલ, ZSTV, અંબાજી. સુરી અંબાજી મારા દેવસ્થાન ટ્રસ્ટ તરફથી આ નવરાત્રી માતાજીની જે 17-10-2020 શરૂ થનાર છે તેના માટે દર્શન વ્યવસ્થા માટે દરેક યાત્રિકોને શક્તિદ્વારથી પ્રવેશ આપી તેનું પૂરેપૂરું મેડિકલ ચેકઅપ કરી ટેમ્પરેચર માપી સેનિટાઈઝ કરી અને થર્મલ સ્કેનિંગ કરી અને પછી જ એને પ્રવેશ આપવામાં આવશે. તેમજ જે વ્યવસ્થામાં કર્મચારીઓ રોકાયેલ છે તેમનું પણ મેડિકલ ચેકઅપ કરી હાથમાં ગ્લોવ્સ પહેરી અને પૂરેપૂરી કાળજી રાખી અને એમને ફરજ સોંપવામાં આવી છે અને કોરોના વાયરસનું સંક્રમણ ના થાય તે હેતુથી મંદિર ટ્રસ્ટમાં તમામ